નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય ભગવાન જય શ્રી કૃષ્ણ. ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન ની અંદર છેલ્લે આપણે પાઠ 10 સરકારના અંગો એ પાઠ પૂર્ણ કર્યો. હવે આપણે ભૂગોળના વિષયની અંદર, એટલે કે ભૂગોળની અંદર જોવા જઈએ તો 17મું પ્રકરણ આપણા કોર્સમાં છે, તો 17મું પ્રકરણ જોઈએ જેનું નામ છે કુદરતી વનસ્પતિ. સામાન્ય રીતે કુદરતી વનસ્પતિ કોને કહેવામાં આવે, કે જે કુદરતી રીતે ઊગી નીકળતી હોય, એટલે આપણે સામાન્ય રીતે કેવી વનસ્પતિ કહેવાય, કુદરતી, કે જેમાં માનવીની કોઈ પણ જાતની સહાય હોતી નથી. એવી કુદરતી અવસ્થામાં જે વનસ્પતિ ઊગે એને આપણે કુદરતી વનસ્પતિ કહીએ. જોઈએ એવા સૌથી પહેલા પ્રસ્તાવના. વનસ્પતિ જગત એ માનવ જીવન માટે એક અનિવાર્ય અંગ છે. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરવી ખૂબ જ મુશ્કેલ છે. વનસ્પતિ સિવાય તો વનસ્પતિ વિના માનવ જીવન શક્ય નથી. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરી શકાય નહીં. આપણે બધાને ખબર છે, તમે પણ જાણો છો કે ભાઈ વનસ્પતિ છે એના સિવાય આપણું જીવન શક્ય નથી. કારણ કે આપણે જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓક્સિજન જે લઈએ છીએ વનસ્પતિ બહાર કાઢે છે, અને CO2 જે આપણે બહાર કાઢીએ છીએ વનસ્પતિ ગ્રહણ કરે છે. વનસ્પતિ છે. વનસ્પતિના વૈવિધ્યની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં 10મું ખાસિયત ભારત વિશ્વમાં કેટલાનું સ્થાન ધરાવે છે? 10મું. અને એશિયામાં કેટલાનું સ્થાન ધરાવે છે? એશિયામાં 4મું. બરાબર, ભારત છે એ વિશ્વમાં વનસ્પતિની જે વિવિધતાની દ્રષ્ટિએ છે તે વિશ્વમાં 10મું અને એશિયાની અંદર 4થું સ્થાન ધરાવે છે. વૃક્ષોના સમૂહને જંગલ કહેવાય, આપણે બધાને ખબર છે. અને જે વૃક્ષો માનવીની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તેને તેવા વૃક્ષોને આપણે કુદરતી વનસ્પતિ કહેવાય. કે જે વૃક્ષમાં કોઈ પણ માનવની ક્રિયાઓ નથી હોતી, કોઈ પણ પ્રકારની સહાય નથી હોતી, એને આપણે કુદરતી વનસ્પતિ કહેવાય. હવે આવે કુદરતી વનસ્પતિ. સૂર્યપ્રકાશ ત્યાર પછી 5મું છે વરસાદનું પ્રમાણ અને 6મું છે ભેજ. આ 6 કારણોની હિસાબે ભારતની અંદર જે વનસ્પતિ છે એમાં વિવિધતા છે. હવે પહેલું છે ભૂપૃષ્ઠ. તો ભૂપૃષ્ઠ કોને કહેવાય? આગળના પ્રકરણમાં છે આવી ગયું કે પૃથ્વીની અનિયમિતતા અને ઊંધો આકાર ધરાવતા જે ભૂમિભાગ હોય એટલે આપણે ભૂપૃષ્ઠ કહેવાય છે. તો ભારત ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ વિવિધતા છે. વૃક્ષોમાં પણ વિવિધતા છે. તાપમાન, તો કે ક્યાંક તાપમાન ઊંચું છે, ક્યાંક એકદમ નીચું -5 છે, તો એને કારણે પણ વૃક્ષોમાં વિવિધતા છે. સૂર્યપ્રકાશ, અમુક વિસ્તારમાં સૂર્યપ્રકાશ વધારે પડે છે, અમુક વિસ્તારમાં સૂર્યપ્રકાશ પડતો નથી. વરસાદનું પ્રમાણ, તો ભારતના પૂર્વ ભાગમાં વરસાદ વધારે થાય છે, ભારતના પશ્ચિમ ભાગમાં છે વરસાદનું પ્રમાણ ઓછું છે, તેને કારણે પણ વનસ્પતિમાં વિવિધતા છે. અને ભેજ, જે ભેજનું કારણ છે, અમુક વિસ્તારની અંદર ભેજ વધારે છે અને અમુક વિસ્તારમાં ભેજનું પ્રમાણ ઓછું છે, એને કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. જોઈએ હવે ભારતમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાન, રણપ્રદેશ અને વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠને કારણે વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ક્યાંક પર્વતો છે, ક્યાંક રણપ્રદેશો છે, ક્યાંક ઉચ્ચ પ્રદેશો છે, એને કારણે વિવિધતા છે વનસ્પતિમાં જોવા મળે છે. ભારતમાં વિવિધ પ્રકારની જમીન આવેલી છે, જેમ કે
આપની કાળી પહાડી ત્રણ પ્રકારની તેને કારણે છે જે જમીનમાં વિવિધતા છે એમ વૃક્ષોમાં પણ વિવિધતા જોવા મળે છે. આમ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાવે છે. ભારતમાં હિમાલયના ઠંડા પ્રદેશમાં તેમજ દક્ષિણ ભારતના ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં તાપમાન અને ભેજમાં ઘણો બધો તફાવત છે. ભારતના ઉત્તર ભાગમાં જ્યાં હિમાલય આવેલો છે ત્યાં તાપમાન એકદમ નીચું છે, ત્યાં ભેજનું પ્રમાણ ઊંચું છે એટલે ત્યાં વૃક્ષોમાં પણ વિવિધતા છે. અને ભારતનો જે દક્ષિણ ભાગ છે ત્યાં તાપમાન નીચું અને ભેજનું પ્રમાણ પણ નીચું છે એને કારણે છે ત્યાં શું છે જમીનમાં વૃક્ષોની વિવિધતા જોવા મળે છે. ક્યાંક વધારે વરસાદ છે, ક્યાંક વધારે સૂર્યપ્રકાશ મળે છે તો એને કારણે પણ જમીનની અંતરાગ્યા વૃક્ષોની વિવિધતા જોવા મળે છે. તો આ રીતે ભારતની અંદર વરસાદનું વિતરણ પણ અસમાન છે. ઘણી જગ્યાએ એક સરખો વરસાદ પડતો નથી એને કારણે પણ વૃક્ષોની અંદર શું જોવા મળે છે વિવિધતા જોવા મળે છે. હવે ખાસ ભારતમાં લગભગ 5000 પ્રકારના વૃક્ષો છે. એટલે ભારતમાં લગભગ 5000 જાતના વૃક્ષો થાય છે. તેમાંથી લગભગ 5000માંથી 450 જાતના જે વૃક્ષો છે એ વ્યાપારી દ્રષ્ટિએ ઉપયોગી છે. વ્યાપારી દ્રષ્ટિએ ઉપયોગી છે, બરાબર છે. ત્યાર પછી જે વિશ્વના લગભગ 6% છે, બરાબર, જેમાં હવે ભારતમાં અપુષ્પ એટલે માત્ર ફૂલ ચાલતી સુશોભન માટેની વનસ્પતિઓ પણ ભારતમાં થાય છે, જેમ કે શેવાળ, વંશરાજ, રામના કહેવાથી અને આખું જે હિમાલયની જે વનસ્પતિ લયા, બરાબર છે, સંજીવની લયા અને લક્ષ્મણની છે એ સંજીવને આપવામાં આવે એક મૂર્છા છે ઉડી જાય છે, બરાબર. તો આ રીતે પ્રાચીન સમયથી આયુર્વેદની અંદર આપણે વનસ્પતિનું મહત્વ ખૂબ જ છે. ભારતની અંદર જોવા જઈએ તો આયુર્વેદમાં લગભગ 2000 વનસ્પતિઓનું વર્ણન છે. આયુર્વેદમાં કેટલી વનસ્પતિઓનું 2000 કરતા વધારે પણ વનસ્પતિઓ વર્ણન છે કરવામાં આવેલું છે, બરાબર. તો આ રીતે ભારતની અંદર વનસ્પતિઓની વિવિધતાઓ છે. હવે આવે કુદરતી વનસ્પતિના પ્રકાર. કુદરતી વનસ્પતિના પ્રકાર જોઈએ. કોઈ પણ વનસ્પતિનું અસ્તિત્વ અને વિકાસ ત્યાંની આબોહવા ઉપર રહેલો હોય છે. કારણ કે કોઈ પણ વનસ્પતિ વૃદ્ધિ કરે, વિકાસ કરે તો ત્યારે આબોહવા ઉપર એનો આધાર હોય છે. સમાન આબોહવા ધરાવતા પ્રદેશોમાં સામાન્ય સમાન વનસ્પતિ જોવા મળે અને આવા પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશ તે પ્રદેશના સમૂહ જૂથને કુદરતી વનસ્પતિના પ્રદેશ કહેવાય. જ્યાં સમાન આબોહવા હોય ત્યાં સમાન વનસ્પતિ જોવા મળે છે. ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાનની વિવિધતાના આધારે કુદરતી વનસ્પતિ વિભાગમાં વિભાજિત કરવામાં આવી છે. 5 ખાસ યાદ રાખો. ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાનની વિવિધતાના આધારે કુદરતી વનસ્પતિના આ 5 ભાગ પડ્યા છે. એમાંથી આપણે પહેલો ભાગ જોઈએ. હવે સૌથી પહેલો ભાગ છે ઉષ્ણ કટિબંધીય વરસાદી જમીન. ઉષ્ણ કટિબંધીય વરસાદી જમીન એનું વિતરણ જોઈએ. જેટલું જોવા મળતું હોય તેવા પ્રદેશમાં ક્યાં જંગલો વગેરે હોય છે
ઉષ્ણકટિબંધી વરસાદી જંગલો હોય છે. આ જંગલો ભારતના કયા રાજ્યોમાં જોવા મળે છે? તો કે ભારતના જે રાજ્યોમાં વધારે વરસાદ થાય છે એવા વિસ્તારવાળા પ્રદેશોમાં, અથવા તો લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, અસમના જે ઉત્તરનો વિસ્તાર છે, ઉત્તરી વિસ્તાર, તમિલનાડુનો જે તટીય પ્રદેશ જ્યાં વધારે વરસાદ થાય, ટૂંકમાં ભારતના એવા ભાગ જ્યાં વરસાદનું પ્રમાણ વધારે હોય ત્યાં આવા પ્રકારના જંગલો જોવા મળે છે. હવે સામાન્ય રીતે ત્યાં વૃક્ષો કેવા હોય છે? વરસાદી જંગલમાં વૃક્ષો કેવા થાય? તો કે મેહોગની, અબલુસ, રોજવુડ અને રબર આ ત્યાંના મુખ્ય વૃક્ષો છે કે જે વરસાદની અંદર ટકી શકે. હવે આવા જંગલોની વિશેષતા શું હોય? વિશેષતા તો કે સામાન્ય રીતે 60 મીટરથી ઊંચા હોય છે, જાળી જાળતાનું પ્રમાણ વધારે હોય છે. આ જંગલોમાં પાનખર જેવી કોઈ જંતુ હોતી નથી, એટલે સામાન્ય રીતે આવા જંગલો બારે માસ લીલા રહે છે, એટલે એને નિત્ય લીલા જંગલો પણ કહેવામાં આવે છે. બરાબર. ત્યાર પછી એનો આ પહેલો પ્રકાર કયો છે? હવે આવે બીજો પ્રકાર. બરાબર. બીજો પ્રકાર એવો છે ઉષ્ણકટિબંધીય ફરાળ જંગલ. ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલ. હવે એમાં જોઈએ તો સામાન્ય રીતે ઉષ્ણકટિબંધી ખરાબ જંગલોનું વિતરણ ક્યાં હોય? તો કે ભાઈ સામાન્ય રીતે આવા જંગલોમાં 70 થી 200 સેન્ટીમીટર વરસાદ પડતો હોય. કેટલાથી? 70 થી 200 સેમી વરસાદ પડે ત્યાં આવા પ્રકારના જંગલો વધારે જોવા મળે છે. ખાસ કરીને ભારતના ઉત્તર પૂર્વી રાજ્યો, હિમાલય તળેટીના વિસ્તારો, પશ્ચિમ ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ ઘાટના પૂર્વી ઢોળાવવાળા પ્રદેશો, વિંધ્ય અને સાતપુડાના જે પર્વતીય વિસ્તારો છે ત્યાં આવા પ્રકારના એમ કહેવાય ઉષ્ણકટિબંધી જંગલો જોવા મળે છે. હવે ત્યાં જંગલોમાં મુખ્ય વૃક્ષો ક્યાં ક્યાં હોય છે? તો કે સાલ, સાલ, સીસમ, ચંદન, ખેર અને વાંસ આ બધા વૃક્ષો વ્યાપારી દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના છે. હવે આ જંગલોની વિશેષતા શું હોય, અથવા તો વૃક્ષોની વિશેષતા શું હોય છે? તો કે ભાઈ અહીંના મુખ્ય જે વૃક્ષો છે એની વિશેષતા એ છે કે પાનખર ઋતુ જ્યારે આવે ત્યારે 6 થી 8 અઠવાડિયા દરમિયાન દરેક વૃક્ષ પોતાના પાંદડા ખેડે છે અને નવા પાંદડા ધારણ કરે છે. જો કે એકી સાથે બધા વૃક્ષો પાંદડા ખેડતા નથી, એનો સમયગાળો આવે છે. એક પછી એક જાતના વૃક્ષો પોતાના પાંદડા ખેડે છે અને નવા પાંદડાઓ ધારણ કરે છે. એટલે આ જંગલોને મોસમી જંગલો પણ કહેવામાં આવે. કારણ કે પાન ખેડતા મોસમ પ્રમાણે આ વૃક્ષો પોતાના પાન ખેરી નાખે છે, એટલે એ મોસમી ખરાબ જંગલો પણ કહેવામાં આવે છે. તો આ રીતે અહીંયા આપણે બે પ્રકાર વિશે વાત કરી. નેક્સ્ટ ત્રીજો, ચોથો અને પાંચમો પ્રકાર આગળના પ્રકરણમાં વાત કરશું. આમાંથી તમારે ખાસ કરીને પહેલો પ્રકાર જે છે ઉષ્ણકટિબંધી વરસાદી જંગલો એના વિશેની નોંધ તમારે ફેસબુકમાં લખવાની છે. તૈયારી કરવાની છે અને નેક્સ્ટ વિડિયો ની અંદર આપણે ફરીથી મળશું. ત્યાં સુધી